नमस्कार विद्यार्थी मित्रों, पाठ नंबर एक। तो छेले आपणे त्रण मार्कनो प्रश्न जोयो हतो, संयोगीकरण प्रक्रिया उदाहरण आपी समजावो अने उष्मा क्षेपक प्रक्रिया। मित्रों हवे एना पछीनो प्रश्न छे त्रण मार्कनो, रासायणिक प्रक्रियानो बीजो प्रकार विघटन प्रक्रिया उदाहरण आपी समजावो। तो रासायणिक प्रक्रियानो बीजो प्रकार, जेम संयोगीकरणमां बे प्रक्रियक भेगा थाय अने एक ज निपज मळे तो एने आपणे संयोगीकरण प्रक्रिया कीधी हती। हवे विघटन, तो शब्द उपरथी जेनुं अर्थघटन राखवानुं छे मित्रों। विघटन एटले शुं थाय? तो विघटन एटले छूटुं पड़वुं। विघटन एटले शुं थशे मित्रों? छूटुं पड़वुं। तो छूटुं पड़वुं एना आधारित एनी व्याख्या, तो आगळना शब्दो कॉमन, जे रासायणिक प्रक्रियामां एकज प्रक्रियकमांथी बे के तेथी वधु निपज मळे तो ते रासायणिक प्रक्रिया ने विघटन प्रक्रिया कहे छे। एना करता ऊंधी प्रक्रिया छे मित्रों, संयोगीकरण प्रक्रिया थी विरोध। जे रासायणिक प्रक्रिया में एक ज प्रक्रियक माथी, प्रक्रियक केटला हशे मित्रों? हवे अहींया एक ज हशे, पण निपज केटली मळशे? बे के तेथी वधु निपज मळे तो एने शुं कहेवामां आवशे मित्रों? विघटन प्रक्रिया कहे छे। तो विघटन प्रक्रिया मित्रों त्रण प्रकारे थशे। एक प्रकार छे विघटन करवा माटे पदार्थने गरम करवामां आवशे। बीजो प्रकार छे के पदार्थने सूर्यप्रकाश में मूकी दियो। अने त्रीजो प्रकार छे विद्युत प्रवाह पसार करीने विघटन करवानुं छे। तो आजे आपणे त्रणे त्रण प्रकार भणशुं अहींया। तो सौथी पहेलुं विघटन प्रक्रियाना प्रकारनी अंदर उष्मीय विघटन। घणी वखत मित्रों अलग रीतना प्रश्न पूछे, मात्र उष्मीय विघटन पूछी लीए तमने। तो उष्मीय विघटन पूछे तो व्याख्या एना ए पण एक शब्द वच्चे उमेरवानो, उष्मानो, के जे रासायणिक प्रक्रियामां उष्मा द्वारा पदार्थनुं विघटन थतुं होय अथवा तो गरमी द्वारा पदार्थनुं विघटन थतुं होय तो ए रासायणिक प्रक्रियाने उष्मीय विघटन प्रक्रिया कहे छे। तो हवे अहीं हूँ एनुं उदाहरण आपूं छूं तमने। डायरेक्ट हवे हूँ समीकरण लखीश मित्रों, एना नाम पण तमने कहेतो जईश, तमारे वर्णन लखीने पाकुं करवानुं रहेशे। एटले के तमारे वर्णन, तो हमेशा प्रक्रिया लखो त्यारे वर्णन बोलो अने समीकरण लखो। समीकरण लखो त्यारे एक वस्तु ध्यानमां लेवानी, अणुसूत्र लखवाना, नाम हमेशा बोलवाना, तो ज तमने आवडशे, नहींतर लांबो समय याद रहेशे नहीं। मात्र तमे अणुसूत्र पाका करशो त्रण मिनिट याद रहेशे, चौथी मिनिट में भूलाई गयो हशे। नाम पाका करो, नाम माथी अणुसूत्र लखता शीखवाना हता, जे आपणे गया लेक्चर में अभ्यास करी गया छे। तो हवे उष्मीय विघटन कई जगह थशे, केवी रासायणिक प्रक्रियाओ थशे जेनी अंदर विघटन थशे अने उष्मीय विघटन थशे? तो संयोगीकरणनું છેલ્લું ઉદાહરણ, આપણે દિવાલમાં કલર લગાવ્યો હતો એટલે કે ચૂનાનો પથ્થર બન્યો હતો, CaCO3 કેલ્શિયમ કાર્બોનેટ, જેનું રાસાયણિક નામ હતું કેલ્શિયમ કાર્બોનેટ, અને એનું સામાન્ય નામ હતું આરસ પહાણ અથવા ચૂનાનો પથ્થર। કોઈ પણ નામ પરીક્ષામાં ઉપયોગ આવશે મિત્રો, બધાય નામ ધ્યાનમાં રાખો। આ ચૂનાના પથ્થરને શું કરવાનું મિત્રો? તો ગરમ કરો, એટલે કે જે આપણે માવાના પાર્સલમાં ચૂનો આવે એ ભીનો જ હોય પહેલાં, એ ભીના ચૂનાને તમે સૂકવી નાખો, સૂકવી નાખશો એટલે કે એક પથ્થર જેવો બની જશે, કાંકરા બની જશે નાના નાના। એ ચૂનાને જ તમારે વાટકામાં લઈને ગરમ કરી શકો ઘરે મિત્રો। જો તમે એને ગરમ કરશો એટલે એમાંથી બનશે કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થશે અને કડી ચૂનો બનશે જેને કહેવાય કેલ્શિયમ ઓક્સાઇડ। આ કેલ્શિયમ ઓક્સાઇડનો પાવડર બનશે, અહીંયા પથ્થર જેવા હશે, નાના નાના ટુકડા હશે, જ્યારે તમે એને ગરમ કરશો તો એક પાવડર તૈયાર થશે, ઘરે તમે પ્રવૃત્તિ કરી શકો। જે માવા માટે ચૂનાના પાર્સલ આવે ને દુકાને, એ ચૂનાના પાર્સલનો અથવા એ ચૂનાનો જ તમે ડાયરેક્ટ ઉપયોગ કરી શકો, કારણ કે એ ચૂનો પાણીમાં પલાળેલો હોય એટલે ચૂનાનું નીતર્યું પાણી તૈયાર થઈ ગયું, પહેલી પ્રક્રિયા અહીંયા પૂરી થઈ ગઈ। જ્યારે તમે એને તડકે સૂકવી દેશો એટલે બની જશે ચૂનાનો પથ્થર કેલ્શિયમ કાર્બોનેટ, તમે પાછું એને ઘરે ગરમ કરશો તો બનશે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થશે। જે પ્રક્રિયા કરવા માટે એને ગરમ કરવું પડશે, ગરમ કરવું પડે તો એને શું કહેવાય? ઉષ્મીય વિઘટન। તમે અહીંયા ઉષ્મા લખી શકો અથવા ડેલ્ટાની સંજ્ઞા પણ કરી શકો છો મિત્રો। આવું ને આવું એક બીજું ઉદાહરણ આપેલું છે જે પરીક્ષામાં પૂછાય,
જો તમને એવું કહે કે ઉદાહરણ આપી સમજાવો તો તમારે ગમે તે એક જ સમીકરણ લખવાનું છે. પર્ટિક્યુલર કોઈ એક ઉદાહરણ તમને પૂછે કે આ જ ઉદાહરણ તમારે કહેવાનું છે તો તમારે એ ઉદાહરણની વિગતવાર વર્ણન કરવું જોઈશે. એટલે કે ટેક્સ્ટબુકની અંદર તમને જે પ્રવૃત્તિ આપેલી છે એનું જ હું તમને બીજું ઉદાહરણ આપું તો બીજા ઉદાહરણની અંદર તમને આપેલું છે ફેરસ સલ્ફેટ FeSO4, જેનું નામ શું થશે મિત્રો? ફેરસ સલ્ફેટ. FE ફેરસ અને SO4 એટલે સલ્ફેટ. ફેરસ સલ્ફેટને જ્યારે તમે ગરમ કરો છો મિત્રો, તો ફેરસ સલ્ફેટને તમે જેવું ગરમ કરશો એટલે તરત જ ત્યાં રાસાયણિક પ્રક્રિયા થશે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું ફેરફાર થશે અને કેવી રીતના દેખાશે? તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ફેરસ સલ્ફેટ ઘન અવસ્થામાં હશે, એને જેવો તમે ગરમ કરશો એટલે બનાવશે Fe2O3, જેનું નામ થશે ફેરિક ઓક્સાઇડ. મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું છે Feની બે સંયોજકતા આપણે લખેલી હશે, જે તમે પાકી કરી. Feની સંયોજકતા +2 અને Feની સંયોજકતા +3. જ્યારે એ ગરમ થશે ત્યારે એની સંયોજકતા મળશે તમને +3. જ્યારે ઠંડી અવસ્થામાં સલ્ફેટ સાથે જોડાય ત્યારે એની સંયોજકતા છે +2. બે જગ્યાએ સંયોજકતા અલગ અલગ છે માટે બંને જગ્યાએના નામ પણ અલગ છે. એના નામ શું કામ અલગ રાખ્યા છે? તો એની સંયોજકતાના કારણ. એટલે નામ ઉપરથી તમે વિચારી શકો કે એની સંયોજકતા અલગ હશે. ફેરસ સંયોજકતા 2, ફેરિક સંયોજકતા 3, અથવા તમે આને બીજી રીતે Fe2O3 એ રીતના પણ તમે દર્શાવી શકો. તો એક બનશે ફેરિક ઓક્સાઇડ, બીજો પદાર્થ બનશે મિત્રો સલ્ફર ડાયોક્સાઇડ, જે વાયુ હશે, અને ત્રીજો પદાર્થ બનશે સલ્ફર ટ્રાયોક્સાઇડ, જે પણ શું હશે? વાયુ અવસ્થામાં હશે. અને ફેરિક ઓક્સાઇડ કઈ અવસ્થામાં હશે મિત્રો? ઘન અવસ્થામાં હશે. પ્રવૃત્તિ કરવી હોય તો તમારી પાસે ફેરસ સલ્ફેટ હોવો જરૂરી, જે આપણી પાસે હાજર હોય ને લીલાશ પડતા રંગનો સ્ફટિક આવે છે. શું આવશે મિત્રો? એનો લીલાશ પડતા રંગનો સ્ફટિક આવે. તો ફેરસ સલ્ફેટને જ્યારે ગરમ કરો તો સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ વાયુ મળશે. આ વાયુ તીવ્ર વાસ ધરાવતો હોય, જે આપણે ઘરે કચરો હોય ગટરની આજુબાજુમાં, જ્યાં આપણે કાયમી કચરો નાખતા હોય, એઠવાડો નાખતા હોય, એ એઠવાડો સડે એટલે જે વાસ આવે ને, એવા પ્રકારની તીવ્ર વાસ સલ્ફર ડાયોક્સાઇડ આપે. અને એ સલ્ફર ડાયોક્સાઇડની વાસ આવે એના ઉપરથી નક્કી થઈ શકે કે અહીંયા રાસાયણિક પ્રક્રિયા થઈ છે. બીજી એક રીત છે નક્કી કરવા માટે એનો રંગ. ફેરસ સલ્ફેટ લીલા રંગનું હોય છે. કેવો રંગનું હોય છે મિત્રો? લીલા રંગ. જ્યારે ફેરિક ઓક્સાઇડ બનશે ત્યારે એનો રંગ કથ્થાઈ થઈ જશે. એટલે કે ટેસ્ટ ટ્યુબની અંદર તમે ગરમ કરતા હશો તો ગરમ કરવા લઈશો પ્રક્રિયક, ત્યારે લીલા રંગનો તમને બજારમાં મળશે. જ્યારે એ ગરમ થઈ ગયા પછી એનો રંગ ધીમે ધીમે કેવો થઈ જશે? કથ્થાઈ રંગ, જે લોખંડના કાંટ જેવો રંગ બનાવશે. કોના જેવો રંગ બનાવશે મિત્રો? લોખંડના કાંટ જેવો, કારણ કે એક પ્રકારનો કાંટ જ છે, જે પણ તમને પાવડર જ મળશે, અહીંયા નાના નાના કણ જ મળી શકશે પ્રવૃત્તિની અંદર. ત્યારબાદનું ત્રીજું ઉદાહરણ પણ આપેલું છે લેડ નાઇટ્રેટ. લેડ એટલે PB, નાઇટ્રેટ એટલે NO3. અણુસૂત્ર કેમ બનાવવાનું મિત્રો જોઈજો. લેડ નાઇટ્રેટ સંયોજનનું નામ છે. લેડ એટલે PB, નાઇટ્રેટ એટલે NO3. લેડ નાઇટ્રેટ, હવે બેની સંયોજકતા બોલવાની. લેડની સંયોજકતા 2, નાઇટ્રેટની સંયોજકતા 1, અલગ અલગ થાય આ ડાહુરી આપવી જોઈશે. આ ડાહુરી આપવી જોશે તો લેડની સંયોજકતા 2 લખો, નાઇટ્રેટની સંયોજકતા 1 લખવાની જરૂર પડતી નથી. 2 આવે છે એટલા માટે કૌંસ કર્યો છે, અહીંયા 2 આવતા નથી એટલા માટે મેં કૌંસ કર્યો નથી. તો લેડ નાઇટ્રેટ એક જ પ્રક્રિયક છે એટલે વિઘટન થશે, એને ગરમ કરો. ગરમ કરો એટલે બનાવશે લેડ ઓક્સાઇડ. શું બનાવશે મિત્રો? લેડ ઓક્સાઇડ વત્તા બનાવશે નાઇટ્રોજન ડાયોક્સાઇડ વત્તા બનાવશે ઓક્સિજન વાયુ. તો લેડ નાઇટ્રેટ, લેડ ઓક્સાઇડ બેની સંયોજકતા 2 જ છે એટલે કાંઈ ફેરફાર કરવો પડશે નહીં, +2 -2 ગયા. નાઇટ્રોજન ડાયોક્સાઇડ અણુસૂત્ર ફિક્સ જ છે, એમાં કોઈ ફેરફાર આપણે કરી શકશું નહીં. જે લેડ ઓક્સાઇડ ઘન અવસ્થામાં, નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાયુ અવસ્થામાં, ઓક્સિજન પણ વાયુ અવસ્થામાં. આ પ્રક્રિયા કેમ નક્કી થશે? તો આ પ્રક્રિયા માટે યાદ રાખજો, લેડ નાઇટ્રેટને ગરમ કરો તો કથ્થાઈ રંગનો ધુમાણો બહાર નીકળશે. કેવા રંગનો ધુમાણો નીકળશે? કથ્થાઈ રંગ, કારણ કે નાઇટ્રોજન ઓક્સાઇડ વાયુ છે, વાયુ છે એટલે ગરમ કરશો તો બહાર નીકળશે. બહાર નીકળશે પણ એનો રંગ કેવો હોય છે? કથ્થાઈ. ઓક્સિજન વાયુ બહાર નીકળશે પણ એનો રંગ હોતો નથી, એટલે કે એમાં કાંઈ આપણે દેખાશે નહીં, એમાં કાંઈ આપણે ખબર પડશે પણ નહીં. એટલે કે તમે જ્યારે પ્રવૃત્તિ કરશો ત્યારે એના રંગ ઉપરથી તમે નક્કી કરી શકશો. કથ્થાઈ રંગનો ધુમાડો બહાર નીકળશે, સફેદ રંગનો પાવડર લેડ ઓક્સાઇડનો ટેસ્ટ ટ્યુબની અંદર જ રહી જશે.
જ્યારે આ પ્રવૃત્તિ છે તો એની અંદર તમે રંગથી પણ નક્કી કરી શકો, લીલા રંગમાંથી કથાઈ રંગ બનશે, અને જો તમે ગરમ થઈ અને ધુમાણાની બાજુમાં નાક લઈ જશો તો તીવ્ર વાસ આવશે। જ્યારે આ પ્રવૃત્તિમાં કેમ નક્કી કરવાનું, તો આ પ્રવૃત્તિમાં પાછી એને પ્રક્રિયાને ઉલટાવવાની હોય કે કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરો, કેલ્શિયમ ઓક્સાઇડનો પાવડર એકદમ બની જશે, બારીક કણવાળો મોઢે લગાવવાનો પાવડર હોય ને એવો પાવડર જેવું બની જશે, જેના દ્વારા તમે નક્કી કરી શકો છો। તો આ ત્રણ ઉદાહરણ છે ટેક્સ્ટબુકની અંદર તમને આપેલા છે, ત્રણે ત્રણ ઉદાહરણ કોઈ પણ રીતના તમને પૂછી શકાય એવી ઘટના બનશે, પણ બહુ ઓછા કિસ્સામાં એવું બનતું હોય છે, કારણ કે ટૂંકા પ્રશ્નમાં પ્રવૃત્તિ સ્વરૂપે પૂછે કેવા રંગનો ધુમાણો કે આપેલ રાસાયણિક પ્રક્રિયાની ઓળખ કેમ કરવી, તો આ રાસાયણિક પ્રક્રિયાની ઓળખ કેવી રીતના થશે, તો રંગ અથવા તો વાસથી। આ રાસાયણિક પ્રક્રિયાની ઓળખ કેવી રીતના થશે, કલરથી, કેવો કથાઈ રંગનો નાઇટ્રોજન ડાયોક્સાઇડનો ધુમાણો। એક માર્કમાં પૂછાય નાઇટ્રોજન ડાયોક્સાઇડનો રંગ કેવો હોય છે, કેટલા માર્કમાં મિત્રો, એક માર્કમાં પૂછાય। તો આ ઉષ્મીય વિઘટનના કેટલા ઉદાહરણ થયા મિત્રો, ત્રણ ઉદાહરણ થયા। આપણે ગમે તે એક લખવાનું હોય, પહેલું ઉદાહરણ સરળમાં સરળ ઉદાહરણ છે, બાકીના બે ઉદાહરણ ધ્યાનમાં લેવાના છે તમારે, જો એ લોકો પૂછે તો તમારે ઉદાહરણ આપવાના છે। તમને માત્ર એમ પૂછે ઉદાહરણ આપી સમજાવો, તો તમે કોઈ પણ એક ઉદાહરણ તમને અનુકૂળ લાગે એ ઉદાહરણ તમે લખી શકો, અને જ્યારે તમને ઉદાહરણ લખીને સમજાવવાનું કહે તો તમારે એનું વર્ણન પણ લખવું પડશે। વર્ણન કેમ લખવાનું મિત્રો, તો આ સમીકરણનું વર્ણન હું બોલું છું, કેવી રીતના લખવાનું, એમાંથી જોઈ જોઈ કે કેલ્શિયમ કાર્બોનેટ અથવા તો આરસ પહાણને એક પાત્રમાં લઈ તેને ગરમ કરતાં, ગરમ કરતાં શું બનશે, કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ અંદર રહેશે નહીં, વાયુ છે હવામાં ઉડી જશે, હવામાં ઉડી જાય એટલા માટે શબ્દ વાપરવાનો, કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે, આટલું જ વર્ણન આપણે લખવાનું છે, એથી વધારે પ્રક્રિયાનું વર્ણન લખવાનું છે નહીં। અને સમીકરણની નીચે પરીક્ષાની અંદર બધાયના નામ લખવાના, અત્યારે હું બધાયના નામ હવે લખીશ નહીં, કારણ કે જે અણુસૂત્ર વારંવાર આવતા જશે એના નામ આપણે લખશું નહીં, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ તો સામાન્ય રીતે આવડવું જોઈએ, સલ્ફર ડાયોક્સાઇડ, સલ્ફર ટ્રાયોક્સાઇડ, ઓક્સિજન, આ બધા સામાન્ય નામ કહેવામાં આવે, સામાન્ય નામ તો પરીક્ષામાં તમારે લખવાના, કારણ કે પરીક્ષામાં માત્ર એકથી બે સમીકરણ પૂછ્યા હોય, અને અત્યારે આપણે વધારે સમીકરણનો અભ્યાસ કરવાનો છે, એટલે હું દર વખતે બધાયના નામ લખીશ નહીં મિત્રો, અને જેના નામ ન આવડે એ બુકમાં જોઈ લેવા અથવા તો આવતા પૂછી લેવા ગમે ત્યારે, અને ખાસ ધ્યાન રાખવાનું નામ બાબતમાં અને અણુસૂત્ર બાબતમાં એક પણ પ્રકારની ભૂલ ચલાવી લેવામાં આવશે નહીં। ત્રણ માર્કના પ્રશ્નમાં એક માર્ક વ્યાખ્યાનો છે, બે માર્ક એના ઉદાહરણનો છે, કેટલા માર્ક છે મિત્રો ઉદાહરણના, બે માર્કની અંદર સમીકરણ લખો, સમીકરણને સંતુલિત કરો અને પ્રક્રિયાનું વર્ણન કરો। જો પ્રક્રિયાનું વર્ણન નહીં પૂછે તમને તો બે સમીકરણ પૂછશે, તો તમારે બે સમીકરણ લખવા જોશે, તો બંને સમીકરણ લખો, બંને સમીકરણને સંતુલિત કરો, ફરજિયાત આટલું કરેલું હશે તો જ તમને બે માર્ક મળશે, નહીંતર બે માર્ક મળશે નહીં। એટલે કે એક સમીકરણમાં એક સૂત્ર ખોટું તમે લખી નાખશો તો તમારો માર્ક કપાઈ જશે, બોર્ડની અંદર પણ કપાઈ જશે, આ એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો પહેલો પ્રકાર વિઘટનની અંદર ઉષ્મીય વિઘટન, બીજો પ્રકાર છે વિઘટન પ્રક્રિયા થશે પણ ગરમી આપવાથી વિઘટન થતું ન હોય, સરળતાથી વિઘટન થાય તો એનું નામ છે પ્રકાશીય વિઘટન। પ્રકાશીય વિઘટન એટલે કે સૂર્યપ્રકાશ આપવાને વિઘટન થતું હોય તો એવી પ્રક્રિયાનું નામ શું આપશું મિત્રો, આપણે પ્રકાશીય વિઘટન। બે જ ઉદાહરણ છે અને બંને ઉદાહરણ યાદ રાખવાના છે, ક્યાં ક્યાં બે ઉદાહરણ, તો એની અંદર આવશે સિલ્વર ક્લોરાઇડ જે ઘન અવસ્થાનો પાવડર હોય છે, અથવા તો સિલ્વર બ્રોમાઇડ જે પણ ઘન અવસ્થામાં છે, સિલ્વર ક્લોરાઇડ અથવા તો સિલ્વર બ્રોમાઇડ, સિલ્વર ક્લોરાઇડ AgCl, સિલ્વર બ્રોમાઇડ AgBr, માત્ર આને શું કરવાનું, તો સૂર્યપ્રકાશમાં મૂકી દેવાનું, સૂર્યપ્રકાશમાં તમે રાખશો તો એ પાવડરમાંથી ચાંદી, સિલ્વર અને ક્લોરિન બંને શું થઈ જશે, છૂટા પડી જશે એટલે વિઘટન થશે, એક ચાંદી હશે જે ઘન અવસ્થામાં એમને વાટકામાં હોય અથવા રકાબીમાં તમે રાખી શકો, રકાબીમાં મૂકો, સૂર્યનો તડકો એના ઉપર પડશે, તરત એમાંથી ચાંદી છૂટું પડશે અને ક્લોરિન વાયુ બનીને હવામાં ઉડી જશે, જે રંગ પરિવર્તનથી નક્કી કરી શકાય મિત્રો।
એજ રીતના સિલ્વર બ્રોમાઇડ, તો એને પણ સૂર્યપ્રકાશમાં રાખો તો ચાંદી વાટકામાં રહી જશે અથવા રકાબીમાં, અને બ્રોમિન વાયુ બનીને હવામાં શું થશે, ઉડી જશે. જે પણ બ્રોમિન બે ભેગા લખાશે હવાની અંદર ઉડી જશે. માત્ર સૂર્યપ્રકાશ આપવાથી, એટલે કે એટલી જ ગરમી આપશો તો પણ એની રાસાયણિક પ્રક્રિયા થઈ જશે. આ રાસાયણિક પ્રક્રિયાનો ઉપયોગ ક્યાં થાય? એક માર્કમાં પૂછાય પ્રકાશીય વિઘટનનો ઉપયોગ. ઉપયોગ કઈ જગ્યાએ થાય? એક માર્કમાં પૂછાય મિત્રો બ્લેક એન્ડ વ્હાઈટ ફોટોગ્રાફી, અથવા ગુજરાતી શબ્દ વાપરશે શ્યામ શ્વેત ફોટોગ્રાફી. બ્લેક એન્ડ વ્હાઈટ, બ્લેક એટલે શ્યામ એટલે કાળું, વ્હાઈટ એટલે સફેદ, શ્વેત. બ્લેક એન્ડ વ્હાઈટ ફોટોગ્રાફી, જે જૂના સમયની અંદર બ્લેક એન્ડ વ્હાઈટ ફોટોગ્રાફી આવતી, ફોટોને કેમિકલમાં નાખીને તળકામાં સૂકવે, ને સૂકવે ત્યારે તમને 2 મહિને 3 મહિને સ્ટુડિયોવાળા ફોટો દેતા. એટલે તમારા દાદા દાદીના જમાનાની અંદર જે ફોટો હતા તો એ બ્લેક એન્ડ વ્હાઈટ હતા, એમાં કોઈ જાતના કલર આવતા નહીં ફોટોમાં. એ જે ફોટોગ્રાફી બ્લેક એન્ડ વ્હાઈટ ફોટોગ્રાફીમાં ફોટો આપતા, એ ફોટો બધા આ કેમિકલથી બનતા, જેથી કરીને એમાં ચાંદીનો ઉપયોગ થતો, ને ચાંદીના કારણે ફોટો બહુ ખર્ચાળ થતા, એટલે કે સરળતાથી ફોટો મળતા નહીં. મળતા પણ એના માટે ખર્ચ કેવો કરવો પડતો? વધુ. એટલે કે સામાન્ય માણસોની ઘરે, બધાની ઘરે વધુ સંખ્યામાં ફોટા હોય નહીં. આજની ટેકનોલોજીની યુગમાં કલરના કારણે ફોટો એટલે એક સામાન્ય વસ્તુ બની ગઈ. દરેકના ઘરની અંદર કેટલાય ફોટા હોય છે. એ સમયની અંદર એક ફોટો બનાવતા બ્લેક એન્ડ વ્હાઈટ, તો વર્ષો સુધી એને સાચવીને રાખતા, કારણ કે ઘણો બધો ખર્ચ એના માટે કરવો પડતો. એ ફોટો બનાવવા માટે ચાંદીનો ઉપયોગ થતો. આ છે બીજો પ્રકાર જેમાંથી એક માર્કનો પ્રશ્ન પૂછાય અને 3 માર્કમાં વિઘટનની સાથે જ આવશે. ત્રીજો પ્રકાર વિદ્યુત વિઘટન, એટલે કે વિદ્યુતીય વિઘટન. વિદ્યુતીય વિઘટન એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર કરીને એનું શું કરવાનું છે મિત્રો? વિઘટન કરવાનું છે. તો વિદ્યુત પ્રવાહ પસાર કરીને વિઘટન થતું એવું ઉદાહરણ 3 નંબર પહોંચશું એટલે બહુ સારા ઉદાહરણ અને ઘણા બધા મળી જશે. અત્યારે એક સામાન્ય ઉદાહરણથી કામ ચલાવી લેવાનું છે મિત્રો. તો 7 પ્રવૃત્તિ છે, એના એ જ પ્રવૃત્તિ હું સાઈડમાં દર્શાવું છું તમને. તો પાણીને જો છૂટું પાડવું હોય મિત્રો, તો પાણીને છૂટું પાડવા માટે ગરમ કરશો તો વરાળ બનશે, સૂર્યપ્રકાશમાં મૂકશો તો બાષ્પીભવન થશે. તો પાણીના 2 અણુ હાઇડ્રોજન અને ઓક્સિજનને છૂટા કેમ પાડવા? તો એને પાડવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ લેવો પડશે મિત્રો? વિદ્યુતીય વિઘટન. જે વિદ્યુત પ્રવાહ પસાર કરીને તમે 7 અને 6 છૂટા પાડી લીધા છે ઓલરેડી, જેની પ્રવૃત્તિ આવતી કે એક બીકર લ્યો, આ બીકરની અંદર નીચેની બાજુ વળાંકવાળું ન હોય તો સીધું બીકર મળશે. અહીંયા નીચે બીકરની અંદર શું કરતા? ઇલેક્ટ્રોડ રાખતા. ઇલેક્ટ્રોડની અંદર લોખંડનો સળિયો તમે વાપરી શકો, અથવા કોઈ ધાતુનો સળિયો, અથવા ગ્રેફાઇટનો સળિયો વાપરી શકતા. આ ગ્રેફાઇટના સળિયાને કોની સાથે જોડી દેવાનું? તો આ ગ્રેફાઇટના સળિયાને 6 વોલ્ટની બેટરી સાથે જોડી દો. કોની સાથે જોડાણ કરવાનું છે મિત્રો? 6 વોલ્ટની બેટરી સાથે. જેવું તમે એને બેટરી સાથે જોડશો તો બેટરીમાં 2 ધ્રુવ મળશે, એક પ્લસ હશે ને એક કેવો હશે મિત્રો? માઇનસ હશે. આ બંનેને વાહક તાર સાથે ભેગા કરીને ઉપર તમે બીકરની અંદર રાખેલા સળિયા સાથે, જે લોખંડનો પણ તમે લઈ શકો, કોપરનો પણ લઈ શકો, ગ્રેફાઇટનો પણ લઈ શકો, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય એવા સળિયાની અહીંયા શું કરવાની છે? પસંદગી. અને એને વાયુ બનાવવા માટે તમે અહીંયા ઉલટી ટેસ્ટ ટ્યુબ ઢાંકીને રાખતા, અને આ ઢાંકેલ ટેસ્ટ ટ્યુબની અંદર પાણી ભરી દ્યું, અને પાણી ભરી દેશો, અને જેવો તમે આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરશો, તો વિદ્યુત પ્રવાહ પસાર કરો તો શું થાય? તો ધનથી ઋણ હોય, તો જે બાજુ ધન છેડો ને એક બાજુ કેવો છેડો હશે મિત્રો? ઋણ છેડો. જેવો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે તો બંને કસનળીની અંદર ધીમે ધીમે વાયુના પરપોટા નીકળતા થશે, એટલે કે જ્યાં સળિયા હતા સળિયામાંથી વાયુના પરપોટા ઉપર જશે. એક કસનળીમાં હાઇડ્રોજન હશે, બીજી કસનળીમાં ઓક્સિજન હશે મિત્રો. તો જ્યાં હાઇડ્રોજન વાયુ હશે એકમાં ઓક્સિજન હશે, બેમાં અલગ અલગ વાયુ, કઈ જગ્યાએ કયો વાયુ હશે? જો થિયરીમાં આવો પ્રશ્ન પૂછે તો હાઉ ઇઝી છે. બેટરીનો ધન ધ્રુવ જે સળિયા સાથે જોડાયેલો હોય એ હકીકતમાં ઋણ ધ્રુવને આકર્ષે, એટલે કે ઋણ પદાર્થને આકર્ષે. તો પાણીની અંદર હાઇડ્રોજન અને ઓક્સિજન છે, કોણ ધન અને કોણ ઋણ? તો નિયમ પ્રમાણે પેલો હોય ધન આયન હોય, બીજો હોય એ ઋણ આયન. તો બેટરીનો ધન ધ્રુવ કોને આકર્ષે?
ऋण ने आकर्षे, ऋण ने आकर्षे तो आमाथी ऋण कोण छे? ऑक्सिजन। तो आ कसनळी में बधुं शुं भेगो थशे मित्रों? ऑक्सिजन। बेटरी नो ऋण ऋण थ्रू कोने आकर्षे मित्रों? धन आयन ने। धन आयन ने आकर्षे तो धन आयन अहीं कोण छे मित्रों? हाइड्रोजन। तो ज्यां बेटरी नो धन ध्रुव तमे दर्शाओ ए कसनळी में ऑक्सिजन, ज्यां बेटरी नो तमे ऋण ध्रुव दर्शाओ ए कसनळी नी अंदर हाइड्रोजन। धन अने ऋण तमे बदलाई नाखो तो हाइड्रोजन ने ऑक्सिजन पण शुं थशे? बदली जशे। तो आ जे प्रक्रिया रही जेनी अंदर विघटन थयुं छे, तो विद्युतना लीधे विघटन थयुं छे, एटला माटे एने शुं कहेवाय? विद्युतीय विघटन। अपना एनु समीकरण ध्यान में लेवानु छे मित्रों। तो समीकरण शुं बनशे? तो H2O लिक्विड एमांथी शुं पसार करवानुं छे मित्रों? विद्युत प्रवाह। विद्युत प्रवाह पसार करशो तो बनशे हाइड्रोजन वायु अने ऑक्सिजन वायु। तो हाइड्रोजन वायु अने ऑक्सिजन वायु तैयार थशे विद्युत प्रवाह पसार कर। बीजो एक टूंको प्रश्न पूछे, कोनो जत्थो वधु हशे? हाइड्रोजन नो ऑक्सिजन नो? एटले के उत्पन्न थयेला वायु में कोण वधु हशे, हाइड्रोजन के ऑक्सिजन? तो मित्रों एनो जवाब पानी माथी मळशे। आ तो आपणी निपज छे, निपज फिक्स होय, बदले नहीं। ऑक्सिजन बने तो O2 ज आवे, हाइड्रोजन बने तो H2 ज आवे, फरजियात ए आपणी रीते आपणे बदलावी शकता नथी। कोनो जत्थो वधु हशे? तो पानी नी अंदर कोनो जत्थो वधु हशे? हाइड्रोजन नो। कोनो जत्थो वधु होय छे? हाइड्रोजन। केटलो वधु होय छे? तो ऑक्सिजन करता 2 ગણો વધારે હશે। તો કે જેટલો ઓક્સિજન બનશે એના કરતાં 2 ગણો વધુ કોણ બનશે? હાઇડ્રોજન। તો અહીંયા કસનળીમાં હાઇડ્રોજન વધુ જગ્યાએ રોકશે, ઓક્સિજન કેવી જગ્યાએ રોકશે મિત્રો? ઓછી જગ્યાએ રોકશે। તો આ હતી આપણી વિઘટન પ્રક્રિયા, જેના 3 પ્રકાર, ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટન। 3 પ્રકાર મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાના છે, અને એક પરીક્ષાની અંદર પ્રશ્ન અલગ રીતના પૂછાય છે, જે ટેક્સ્ટબુકમાં સ્વાધ્યાયમાં હશે, જે પૂછાય પણ છે કે વિઘટન પ્રક્રિયાના 3 સમીકરણ આપો, જે 3 સમીકરણ ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટન। અથવા અલગ રીતના વિઘટન પ્રક્રિયાના ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટનના 1-1 સમીકરણ લખો। તો તમારે 3ના 1-1 ઉદાહરણ આપવાના, અહીંયા 2 લખેલ છે, તમારે 2 લખવાના નથી હોતા પરીક્ષામાં, કોઈ 1 ઉદાહરણ 2માંથી તમને જે અનુકૂળ આવે। ઉષ્મીય વિઘટનને આપણે 3 શીખ્યા, 3માંથી તમને જે અનુકૂળ આવે। પણ દરેક સમીકરણ સંતુલિત કરવું ફરજિયાત છે મિત્રો। તો અહીંયા મેં જેટલા સમીકરણ લખ્યા છે આ બધા સમીકરણ હું તમને હોમવર્કમાં આપીશ, તમારે દરેક સમીકરણને ફરજિયાતપણે સંતુલિત કરીને લખવાના રહેશે। અને આટલા ટોપિકની અંદર પૂછાતા ટૂંકા પ્રશ્નો, તો ઉષ્મીય વિઘટનમાં કલર અને ઉષ્મીય વિઘટનના કલરના ઉદાહરણ હતા આપણા જે ટૂંકા પ્રશ્નની અંદર પૂછાય છે। નાઇટ્રોજન ડાયોક્સાઇડનો રંગ કેવો હોય છે? તો કથ્થાઈ રંગ। પ્રકાશીય વિઘટનમાં ટૂંકો પ્રશ્ન, ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો પ્રકાશીય વિઘટનનો ઉપયોગ ક્યાં થાય? તો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી અથવા સ્વયં અને શ્વેત ફોટોગ્રાફીની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે। વિદ્યુતીય વિઘટન ઉપયોગ ક્યાં થશે? તો શુદ્ધ ધાતુઓ મેળવવા માટે થશે, પણ એ તમને પૂછાશે નહીં ટૂંકા પ્રશ્નની અંદર આટલી વસ્તુ। અથવા બીજી રીતના ટૂંકા પ્રશ્ન કોઈ પણ સમીકરણ પૂછે અને માત્ર સંતુલિત કરવાનું કહે, અથવા 1 માર્કની અંદર કોઈ પણ 1 સમીકરણ પૂછી શકે કે પ્રકાશીય વિઘટનનું 1 ઉદાહરણ આપો, 3 માર્કની અંદર 3 સમીકરણ પૂછી શકે, અથવા તો ટૂંકો પ્રશ્ન વિદ્યુત વિઘટન પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો, તો વિઘટન પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો, 3માંથી તમને મજા આવે એ ઉદાહરણ તમે આપી શકશો, એના માટે કોઈ પાબંદી હોતી નથી। આવું બહુ ઓછા કિસ્સામાં પૂછાય, એ પર્ટિક્યુલર તમને કહેશે કે આ જ ઉદાહરણ અમને આપો, કે ઉષ્મીય વિઘટનના જ ઉદાહરણ આપો, પ્રકાશીય વિઘટનના આપો અથવા તો વિદ્યુતીય વિઘટનના આપો। તો 3 માર્ક માટે મોસ્ટ આઈમ્પી પ્રશ્ન છે મિત્રો, આવડવા ખાસ પાકો કરી લેવો। દરેકના સમીકરણ ઉપર વધારે ને વધારે ભાર મૂકવાનો છે મિત્રો, એકેય સમીકરણ કોઈનું ખોટું ન પડવું જોઈએ, કોઈના અણુસૂત્ર ખોટા ન આવવા જોઈએ, સંતુલિતમાં કોઈને ભૂલ પડવી જોઈએ નહીં। જો કાંઈ તકલીફ પડે સંતુલિતમાં તો મારો સંપર્ક કરવા વિનંતી। થેન્ક યુ।